અમારે જીટીપીએલ ગુજરાતીમાં જ્યોતિષ એક વિજ્ઞાનના 1000 કરતાં પણ વધારે એપિસોડ થયા છે. જોરદાર તાળીઓ. અમે નાટક કંપની ચલાવીએ છીએ, આયુર્વેદમ ચલાવીએ છીએ, ધ ગેમ ઝોન ચાલે છે. આમ અનેક એન્ટરટેન માટે આપ જોશો તો કલર્સ ગુજરાતી, પછી જીટીપીએલ ગુજરાતી માત્ર એક એવી ચેનલ છે જે પ્રોગ્રામિંગનું કામ કરે છે અને સરસ રીતે આપણી સંસ્કૃતિ મુજબના કાર્યક્રમો કરીને આપને એન્ટરટેનની સાથે સાથે મનોરંજન અને સાથે સાથે ઇન્ફોર્મેશન પણ અમે અને કવિતા, સાહિત્યિક અને સાંગીતિક આ બધા જ કાર્યક્રમો નિયમ. આમ તો માઇક્રોફોનની પણ ખૂબ જરૂર હોય છે સારા કાર્યક્રમ માટે, અને સ્વામીજી અમે સવારના જ પ્રયત્નશીલ છીએ અને સરસ કામ થઈ રહ્યું છે અને એટલું જ ઉત્તમ પણ રેકોર્ડિંગ. એકવાર એક શેઠ બેઠા છે ને એક તરસો માણસ ઉનાળામાં આકુળ વ્યાકુળ થઈને આવે છે કે શેઠ મને તરસ લાગી છે, મને પાણી પીવડાવશો? એટલે શેઠ કહે છે કે 1 મિનિટ બેસ, કે માણસ આવે છે. એટલે પેલો માણસ જોરદાર તરસ લાગી હોય છે એટલે કહે છે કે 1 મિનિટ માટે તમે માણસ ના બની શકો? રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ, રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ, તમે પ્રેમની વાતો કરજો અમે કરીશું પ્રેમ. સુરેશ દલાલ સાહેબ યાદ આવે. રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ, તમે પ્રેમની વાતો કરજો અમે કરીશું પ્રેમ. તમે રેતી કે હથેલી પર લખો તમારું નામ, અમે એટલા ઘેલા ઘાયલ નહીં નામ કે ઠામ, તમને તો કોઈ કારણ અમને નહીં બહાના નહીં વેમ. તમે પ્રેમની વાતો કરજો અમે કરીશું પ્રેમ. આપણે પ્રેમ કરવો છે, ઇગોલેસ થવું છે, થોટલેસ થવું છે, ટાઈમલેસ થવું છે. આ મેડિટેશન આશ્રમમાં છીએ આપણે, મેડિટેશનની વાતો કરવી છે. અને પ્રેમના મંદિર પર જતાં સત્ય પણ મળી જતું હોય છે. પ્રેમ અને સત્ય પરમાત્માના બે નામો છે. મારે ત્રિલોક મહેતાને વિનંતી કરવી છે. ત્રિલોક એક અદ્ભુત કવિ, મારો અંગત મિત્ર પણ ખરો, અને ગોધરાથી કવિ અહીં શિક્ષણના વ્યવસાયે હવે વડોદરાનો બનીને વડોદરામાં સ્થાયી થાય છે. ત્રિલોક માટે જોરદાર તાળીઓ. ત્રિલોક મહેતા માન સન્માન વિનંતી સાથે કવિને વિનંતી કે આવીને કાવ્ય પાઠન કરે. નમસ્કાર. મને સોરી બહુ કંઈ ખબર નથી પડતી આમાં, પણ ત્રિલોક સરળ બહુ છે એટલી ખબર પડી. બહુત અચ્છે, જોરદાર તાળીઓ. માના ચરણોમાં વંદન અને મંચસ્થ સૌની અનુમતિ સાથે આપની સામે પ્રસ્તુત થયો છું. એક બે શેર અને પછી ગીત અને ગઝલની વાતો કરીએ. કે તારી જ આપેલી બધી જાહો જલાલી છે, તારી જ આપેલી બધી જાહો જલાલી છે, નહીતર ગઝલની આંગળી મેં એક ઝાલી છે. તારી જ આપેલી બધી જાહો જલાલી છે, નહીતર ગઝલની આંગળી મેં એક ઝાલી છે. ને મન મળે ને ત્યાં જ વાતો થાય ભાઈ, મન મળે ને ત્યાં જ વાતો થાય ભાઈ, એમ કઈ બધે સભાઓ થાય ભાઈ. કે મન મળે ને ત્યાં જ વાતો થાય ભાઈ, એમ કઈ બધે સભાઓ થાય ભાઈ. ને દોસ્તી, જિંદાદિલી ને શાયરી, દોસ્તી, જિંદાદિલી ને શાયરી, અર્થ સૌના એક સરખા થાય ભાઈ. દોસ્તી, જિંદાદિલી ને શાયરી, અર્થ સૌના એક સરખા થાય ભાઈ. વરસાદની મોસમ છે તો વરસાદ વિના તો આપણે કેમ ચલાય આગળ? કે વરસાદનું કારણ ઉનાળો હોય છે. આખી ગઝલ છે કે વરસાદનું કારણ ઉનાળો હોય છે, થોડો ઘણો તારોય ફાળો હોય છે. કે વરસાદનું કારણ ઉનાળો હોય છે, થોડો ઘણો તારોય ફાળો હોય છે. પાપણ બરફની પાળ બાંધે ક્યાં સુધી, આ પાપણ બરફની પાળ બાંધે ક્યાં સુધી, અંદર સમંદર તો હુંફાળો હોય છે. કે પાપણ બરફની પાળ બાંધે ક્યાં સુધી, અંદર સમંદર તો હુંફાળો હોય છે. ને કૂપળ નવી ફૂટી શકે એ ડાળને, કૂપળ નવી ફૂટી શકે એ ડાળને, જેની ઉપર પંખીનો માળો હોય છે. કૂપળ નવી ફૂટી શકે એ ડાળને, જેની ઉપર પંખીનો માળો હોય છે. ને આંખો ખરેખર રૂપની કિંમત કરે, આંખો ખરેખર રૂપની કિંમત કરે, આઈનો તો હોશિયાળો હોય છે. આંખો ખરેખર રૂપની કિંમત કરે,
ધન્યવાદ. કે આંખો ખરેખર રૂપની કિંમત કરે, આ આઈનો તો હોશિયાળો હોય છે, ને આકાશ ધરતી હોય કે મન આપણા, આકાશ ધરતી હોય કે મન આપણા, લાગે અડોઅડ તોય ગાળો હોય છે. કે આકાશ ધરતી હોય કે મન આપણા, લાગે અડોઅડ તોય ગાળો હોય છે. વરસાદનું કારણ ઉનાળો હોય છે, ને થોડો ઘણો તારોય ફાળો હોય છે. ને બીજી ગઝલ છે કે લાવ તારો હાથ આપી જો મને, લાવ તારો હાથ આપી જો મને, તું હૃદયમાં ક્યાંક સ્થાપી જો મને. લાવ તારો હાથ આપી જો મને, તું હૃદયમાં ક્યાંક સ્થાપી જો મને, ને પ્રેમ જેનું મૂળ છે એ વૃક્ષ છું, પ્રેમ જેનું મૂળ છે એ વૃક્ષ છું, લે ઉખેડી કે ઉથાપી જો મને. પ્રેમ જેનું મૂળ છે એ વૃક્ષ છું, લે ઉખેડી કે ઉથાપી જો મને, ને તું નસે નસમાં વહે છે રક્તવત, કે તું નસે નસમાં વહે છે રક્તવત, કોઈ પણ છેડેથી કાપી જો મને. કે તું નસે નસમાં વહે છે રક્તવત, કોઈ પણ છેડેથી કાપી જો મને, ને આભને પણ હું નયનમાં સંગરું, આભને પણ હું નયનમાં સંગરું, જો ઉઠાવી આંખ માપી જો મને. ને ગઝલનો છેલ્લો શેર છે, મેડિટેશન આશ્રમમાં છીએ, આમ તો હું કોઈને જડતો નથી, આમ તો હું કોઈને જડતો નથી, મન કરીને સ્થિર જાપી જો મને. લાવ તારો હાથ આપી જો મને, તું હૃદયમાં ક્યાંક સ્થાપી જો મને. સમંદર પી જવાની હર ક્ષણે તાકાત રાખું છું, સમંદર પી જવાની હર ક્ષણે તાકાત રાખું છું, મને પડકાર ના હું સજ્જ મારી જાત રાખું છું. કે સમંદર પી જવાની હર ક્ષણે તાકાત રાખું છું, મને પડકાર ના હું સજ્જ મારી જાત રાખું છું. પરવેશ સાહેબે આનો અનુવાદ પણ કરેલો છે, સરાપા બહેર પીને કી સભી કુવ્વત મેં રખતા હું. બાકીની વાત તો સમંદર પી જવાની હર ક્ષણે તાકાત રાખું છું, મને પડકાર ના હું સજ્જ મારી જાત રાખું છું, ને સહજ રીતે ઘટે છે સર્વ ઘટના ભીતરે મારી, સહજ રીતે ઘટે છે સર્વ ઘટના ભીતરે મારી, સતત જોયા કરું હું ને મને બાકાત રાખું છું. It is the essence of meditation. ગઝલના ધોધ રૂપે અવતરણ તારું અપેક્ષું છું, જટામાં હું નહીતર લાખ ઝંઝાવાત રાખું છું, સમંદર પી જવાની હર ક્ષણે તાકાત રાખું છું, મને પડકાર ના હું સજ્જ મારી જાત રાખું છું. એક ગીત કહેવું છે, અને એ ગીતનું કદાચ પહેલું નિમિત્ત એ વિનાશ એટલે કે શૈલેષ પંડ્યા હતા અને છે, એમને પણ ખબર નથી, પણ રથયાત્રા નિમિત્તે જીટીપીએલમાં એક રેકોર્ડિંગ, અને રથયાત્રાનું શું કરી શકાય, અમદાવાદમાં જવાનું હોય, રથયાત્રા તો ભગવાન સૌને મળવા માટે નગરચર્યા માટે નીકળ્યા હોય. ગીત સાંભળીએ કે પ્રભુ તમે જો નીકળ્યા છો તો મન મૂકીને ફરજો, કે પ્રભુ તમે જો નીકળ્યા છો તો મન મૂકીને ફરજો, ને માર્ગમાં ઊભાએ સૌને બાથ ભરીને મળજો, સૌને બાથ ભરીને મળજો, માર્ગમાં ઊભાએ સૌને બાથ ભરીને મળજો. પ્રભુ તમે જો નીકળ્યા છો તો મન મૂકીને ફરજો, ને વ્રજ અને વૈકુંઠ સરીખો ઠાઠ ન આપી શકશું, વ્રજ અને વૈકુંઠ સરીખો ઠાઠ ન આપી શકશું, તમે પકડશો હાથ અમારો તો જ અમે તો ટકશું. વ્રજ અને વૈકુંઠ સરીખો ઠાઠ ન આપી શકશું, તમે પકડશો હાથ અમારો તો જ અમે તો ટકશું. હે જગતના નાથ અમારા હૈયામાં અવતરજો, હે જગતના નાથ અમારા હૈયામાં અવતરજો, ને માર્ગમાં ઊભાએ સૌને બાથ ભરીને મળજો. પ્રભુ તમે જો નીકળ્યા છો તો મન મૂકીને મળજો. ને ગોપી જેમ અમારું અંતર કોને યાદ કરે છે, ગોપી જેમ અમારું અંતર કોને યાદ કરે છે, વાંસળી થઈને આ શ્વાસો તમને સાદ કરે છે.
ગોપી જેમ અમારું અંતર કોને યાદ કરે છે, વાંસળી થઈને આ શ્વાસો તમને સાદ કરે છે, રોજ નહીં તો વર્ષે દાડે આશ અમારી પૂરજો. પ્રભુ તમે જો નીકળ્યા છો તો મન મૂકીને મળજો. વાટ જોઈ જોઈને આંખો વરસે અનરાધાર. છેલ્લો બંધ છે કે વાટ જોઈ જોઈને આંખો વરસે અનરાધાર, અમે ડૂબેલા ભવસાગરમાં કોણ ઉતારે પાર. વાટ જોઈ જોઈને આંખો વરસે અનરાધાર ને અમે ડૂબેલા ભવસાગરમાં કોણ ઉતારે પાર. છેક લગી પાણી પહોંચ્યા છે પાછા ગીરી ધરજો. છેક લગી પાણી પહોંચ્યા છે પાછા ગીરી ધરજો. પ્રભુ તમે જો નીકળ્યા છો તો મન મૂકીને ફરજો. માર્ગમાં ઊભા એ સૌને બાથ ભરીને મળજો. અને પાછા ગીત તરફ આગળ વધીએ, ગઝલ તરફ આગળ વધીએ. એક સરખું એ બધે સંભળાય છે બસ જેટલું જેનું ગજુ. એક સરખું એ બધે સંભળાય છે બસ જેટલું જેનું ગજુ, ને સાવ સહેલું ને સહજ પકડાય છે. માએ હમણાં જ આ શબ્દને યાદ કરાવી એટલે આ ગઝલ યાદ આવી. એક સરખું એ બધે સંભળાય છે બસ જેટલું જેનું ગજુ, ને સાવ સહેલું ને સહજ પકડાય છે બસ જેટલું જેનું ગજુ. ને કોઈને ખારાશ મળતી કોઈ સમદર પામતું, કોઈને ખારાશ મળતી કોઈ સબરસ પામતું સાગરમાંથી. પ્રેમ છે ખોટો ખરો સમજાય છે બસ જેટલું જેનું ગજુ. તો ગજા પ્રમાણે સમજાય. કોઈને ખારાશ મળતી કોઈ સબરસ પામતું સાગરમાંથી. પ્રેમ છે ખોટો ખરો સમજાય છે બસ જેટલું જેનું ગજુ. ને જાતને ખોલી દીધી મેં આભ નીચે ને તમે છત્રી નીચે. જાતને ખોલી દીધી મેં આભ નીચે ને તમે છત્રી નીચે. છે સતત વરસાદ ને પલળાય છે બસ જેટલું જેનું ગજુ. જાતને ખોલી દીધી મેં આભ નીચે ને તમે છત્રી નીચે. છે સતત વરસાદ ને પલળાય છે બસ જેટલું જેનું ગજુ. ને સહેજ પણ જુદાપણું એના કોઈ વ્યવહારમાં હોતું નથી. સહેજ પણ જુદાપણું એના કોઈ વ્યવહારમાં હોતું નથી. એ જ સોને સાકરે તોલાય છે બસ જેટલું જેનું ગજુ. સહેજ પણ જુદાપણું એના કોઈ વ્યવહારમાં હોતું નથી. એ જ સોને સાકરે તોલાય છે બસ જેટલું જેનું ગજુ. ને આવ જાની બે પળો વચ્ચે જ ઉત્સવ શક્ય છે અસ્તિત્વનો. આવ જાની બે પળો વચ્ચે જ ઉત્સવ શક્ય છે અસ્તિત્વનો. બે રીતે આ જીવન જીવાય છે, બે રીતે આજીવન જીવાય છે બસ જેટલું જેનું ગજુ. આવ જાની બે પળો વચ્ચે જ ઉત્સવ શક્ય છે અસ્તિત્વનો. બે રીતે આ આજીવન જીવાય છે બસ જેટલું જેનું ગજુ. એક સરખું એ બધે સંભળાય છે બસ જેટલું જેનું ગજુ. અને છેલ્લી ગઝલથી વાત પૂરી કરું કે જરા જલ્દી કરો વાતો, સમય તો સાવ ઓછો છે. જરા જલ્દી કરો વાતો, સમય તો સાવ ઓછો છે. બચી છે એક બે રાતો, સમય તો સાવ ઓછો છે. જરા જલ્દી કરો વાતો, સમય તો સાવ ઓછો છે. ને બચી છે એક બે રાતો, સમય તો સાવ ઓછો છે. ને વીતે પળપળ પ્રતીક્ષામાં ન જાણે કેટલા યુગથી. વીતે પળપળ પ્રતીક્ષામાં ન જાણે કેટલા યુગથી. ઝુરાપો રોક લંબાતો, સમય તો સાવ ઓછો છે. તને એવું નથી થતું કે ઝૂમી લઉં કે ચૂમી લઉં? તને એવું નથી થતું કે ઝૂમી લઉં કે ચૂમી લઉં? વહી જશે જીવન આ તો, સમય તો સાવ ઓછો છે. તને એવું નથી થતું કે ઝૂમી લઉં કે ચૂમી લઉં? વહી જશે જીવન આ તો, સમય તો સાવ ઓછો છે. ને પછી ના એમ કહેતા કે ઘણી ઈચ્છા અધૂરી રહી. પછી ના એમ કહેતા કે ઘણી ઈચ્છા અધૂરી રહી. કદી જોયો છે રોકાતો? સમય તો સાવ ઓછો છે. અગર બાંધી શકાયા શ્વાસ જુદી વાત છે, કિંતુ અગર બાંધી શકાયા શ્વાસ જુદી વાત છે, કિંતુ ન ઊભો રે ન પકડાતો, સમય તો સાવ ઓછો છે. જરા જલ્દી કરો વાતો, સમય તો સાવ ઓછો છે. પછી છે એક બે રાતો, સમય તો સાવ ઓછો છે. ધન્યવાદ. એક ઓપન માઇક નામનો શો અમે જીટીપીએલ ગુજરાતીમાંથી જયેન્દ્રભાઈની
વાતથી અમે શરૂ કર્યો છે. એમાં સૌ કલાકારો એમનું પરફોર્મન્સ સૌ પ્રથમ જે આપતા હોય એ પણ એમાં ઇન્વાઇટેડ છે અને આવી શકે. ઘણા બધા આવ્યા છે અને ફ્યુચરમાં પણ અમે ઇન્વાઇટ કરીએ છીએ એમને. એક સ્પોર્ટ એકેડમી જોઈને મને એક વસ્તુ અત્યારે યાદ આવીને હું જયેન્દ્રભાઈને રિક્વેસ્ટ કરું છું. ગુરુમૈયા હરેશ્વરી દેવીજીના ચરણોમાં છીએ, એમના શરણોમાં છીએ ત્યારે કે સ્પોર્ટનો પણ એક શો સર આપણે શરૂ કરીએ ગુજરાતીમાં, અને અહીંથી જ આપણને એ ઇન્સ્પિરેશન મળે ને. આપણે એક એવો પણ એક સ્પોર્ટનો શો અમારે આમ તો અમે રિપીટ કરીએ છીએ પણ એક નવો શો ચાલુ કરીએ. यहाँ रेसलिंग, MMA, कराटे, शतकोन, એટલે અમે જોઈ લઈએ કે કઈ રીતે થાય છે, सब कुछ चल પણ रहा है એક यहाँ। 24 हो जाए। મિનિટનો શો અમે કરી શકીએ. बिल्कुल कर सकते हाजी, हैं। मोस्ट वेलकम। હાજી, એટલે આ સ્પોર્ટ એકેડેમી જોઈને જ અમને એ મને પ્રેરણા આવીને મેં જયેન્દ્રભાઈને રિક્વેસ્ટ કરી છે. હવે અમે જોઈએ છીએ કે કઈ રીતે એમાં એડમિનમાં આગળ વધીને કરી શકાય. પરંતુ જોરદાર તાળીઓ સાથે આપણે GTPL ગુજરાતીને વધાવીએ છીએ. પ્રોગ્રામ ડિરેક્ટર તરીકે મને કામ કરવાનો એમાં પણ આનંદ છે. એકવાર બને છે એવું કે પિતા છે એ સ્કૂલમાં જાય છે, શિક્ષણના વ્યવસાય સાથે કવિઓ સંકળાયેલા છે. પિતા જઈને ટીચરને પૂછે છે કે મારા બાળકનું એનું ડેવલપમેન્ટ કેવું છે, એનો વિકાસ કેવો છે. એટલે કે ખૂબ સરસ છે, બાળક બહુ હોશિયાર છે, ટીચર કહે છે. એટલે પછી પિતાજી પૂછે છે કે બેટા 8 અને 6 કેટલા થાય? એટલે દીકરો કહે છે કે 80. એટલે પછી એકદમ પિતા બગડે છે. તમે તો કહો છો કે વિકાસ ખૂબ છે અને ખૂબ ડેવલપમેન્ટ થયું છે, કે હા કે ગયા મહિને એ 90 કહેતો હતો કે 60 ઉપર આવ્યો છે. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. તમે વાતો કરો તો થોડું સારું લાગે, દૂરનું આકાશ મને મારું લાગે. વૃક્ષ અને પંખી બે વાતો કરે છે ત્યારે ખીલે છે લીલેરો રંગ. ભમરાના ગુંજનથી જાગી ઉઠે છે ફૂલોની સૂટી સુગંધ. તમે મૂંગા તો ઝરણું પણ ખારું લાગે. તમે વાતો કરો તો થોડું સારું લાગે. આપણે વાતો કરવી છે. સુરેશ દલાલ સાહેબને આપણે સાષ્ટાંગ એમને પણ વંદન કરીએ. સુંદર ગીતોના સર્જક, એમના ગીતો વાંચીએ તો ખરેખર ગીતોમાં કોઈ કેમેસ્ટ્રી ના હોય. ગીતો એટલે સરળ રીતે તમારામાં ઉતરી જાય, તમે ભીંજાઈ જાઓ હેલીની માફક. એ ગીત એમાં કોઈ ફિલોસોફી અને એ વિષય જ નથી ગીતનો. એની સુંદર લયાત્મક પદાવલીઓ તમને વાજી પડે. અને અંકુર દેસાઈ નામના કવિ આપણી વચ્ચે છે. આમ તો ફિઝિશિયન, આમ તો ડાક્ટરી વ્યવસાય સાથે સંકળાયેલા છે, આયુર્વેદ સાથે સંકળાયેલા છે, મેડિટેશન આશ્રમ સાથે પણ એટલા જ સંકળાયેલા છે. કવિતા પણ સુંદર કરે છે. ડૉક્ટર અંકુર દેસાઈ છે. ગુરુમૈયાના સાથે પણ એટલા જ એ પ્રેમ ભર્યા આશીર્વાદ રૂપે પણ માતાજીના આશીર્વાદ સતત પામતા રહ્યા છે. ડૉક્ટર અંકુર દેસાઈ કવિતામાં સરસ ખીલે છે. વિનંતી કરવી છે ડૉક્ટર અંકુર દેસાઈને કાવ્ય પઠન માટે. એમની આંખ પણ એટલી સુંદર હવે થઈ ગઈ છે, એમની વાણી સુંદર તો છે જ. અંકુર દેસાઈ. નમસ્કાર. પૂજ્ય ગુરુમૈયાના ચરણોમાં સાષ્ટાંગ વંદન. આ મંચને પ્રણામ. મને પૂછ્યું હવાઓએ કે ક્યારે ભઈ પીગળવાનું. મને પૂછ્યું હવાઓએ કે ક્યારે ભઈ પીગળવાનો. સુગંધો સાચવી જે આ જન્મ તે દઈ પીગળવાનો. મને પૂછ્યું હવાઓએ કે ક્યારે ભઈ પીગળવાનો. પીગળવું નિત્યક્રમ જેવું હશે તો શરત પહેલીએ. પીગળવું નિત્યક્રમ જેવું હશે તો શરત પહેલીએ. હજો હિમખંડ મારું ઘર હું ગંગા લઈ પીગળવાનું. પીગળવું નિત્યક્રમ જેવું હશે તો શરત પહેલીએ. હજો હિમખંડ મારું ઘર હું ગંગા લઈ પીગળવાનો. મને પૂછ્યું હવાઓએ કે ક્યારે ભઈ પીગળવાનો. કંઈક ને પામવા કંઈક ખોવા પણ. કંઈક ને પામવા કંઈક ખોવા પણ. આમ શે સિદ્ધ હો તારું હોવા પણ. કંઈક ને પામવા કંઈક ખોવા પણ. ટોચતા ટોચતા જર્જરિત થઈ ગયું. ટોચતા ટોચતા જર્જરિત થઈ ગયું. તો એના આથમ્યું તારું ટોવાપણું. ટોચતા ટોચતા જર્જરિત થઈ ગયું. મુકમ્મલ ગઝલ. પહેલી વર્ષાનું એક ફોરું. પહેલી
વર્ષાનું એક ફોરું, બાકી સગળું કોરું કોરું. પહેલી વર્ષાનું એક ફોરું, બાકી સગળું કોરું કોરું. આભ નજરમાં આવી ઉઘડે, આભ નજરમાં આવી ઉઘડે, સહેજ નથી કઈ આઘું ઓરું. આભ નજરમાં આવી ઉઘડે, સહેજ નથી કઈ આઘું ઓરું. માતાજી આ શેર આપના માટે કે મૌન ધરીને આવી વાતો, મૌન ધરીને આવી વાતો, હું શબ્દોને ક્યાં સંકોરું. મૌન ધરીને આવી વાતો, હું શબ્દોને ક્યાં સંકોરું. અંધારાઓ પહેરી ઓઢી, અંધારાઓ પહેરી ઓઢી, અજવાળે જઈને શેમ મોહરું. અંધારાઓ પહેરી ઓઢી, અજવાળે જઈને શેમ મોહરું. અને આ શેર આ વાતાવરણને, આ મેડિટેશન આશ્રમને કે સગળું તુજને સોંપી દઈને, સગળું તુજને સોંપી દઈને, પહેલું તારી પાસે વહોરું. સગળું તુજને સોંપી દઈને, પહેલું તારી પાસે વહોરું. પહેલી વર્ષાનું એક ફોરું, બાકી સગળું કોરું કોરું. બીજી એક મુકમ્મલ ગઝલ શૈલેષભાઈ. લે કલમ હું મોકલું, તું કંઈક લખ. લે કલમ હું મોકલું, તું કંઈક લખ. થોડો ગમ બ્રિજેશ, થોડો ગમ હું મોકલું, તું કંઈક લખ. મોકલું થોડાક શમણા શબ્દ ભીના, મોકલું થોડાક શમણા શબ્દ ભીના. આ જન્મ હું મોકલું, તું કંઈક લખ. લે કલમ હું મોકલું, અહીં બેઠો તારા ઘાને શું રડું. રાજ સાહેબ, અહીં બેઠો તારા ઘાને શું રડું. લે મલમ હું મોકલું, તું કંઈક લખ. અહીં બેઠો તારા ઘાને શું રડું. લે મલમ હું મોકલું, તું કંઈક લખ. આપણી વચ્ચે વહે છે જે ગઝલ, આપણી વચ્ચે વહે છે જે ગઝલ, એ સનમ હું મોકલું, તું કંઈક લખ. આપણી વચ્ચે વહે છે જે ગઝલ, એ સનમ હું મોકલું, તું કંઈક લખ. ગિરિરાજજી, લખ કે લખવાની મજા કંઈ ઓર છે. લખ કે લખવાની મજા કંઈ ઓર છે. સ્પર્શ ચરમ હું મોકલું, તું કંઈક લખ. સ્પર્શ ચરમ હું મોકલું, તું કંઈક લખ. લખ કે લખવાની મજા કંઈ ઓર છે. આખા જન્મનું તપ સકળ અર્પણ તને, હો પાર મનથી એવું બળ અર્પણ તને. આખા જન્મનું તપ સકળ અર્પણ તને, હો પાર મનથી એવું બળ અર્પણ તને. જે પામવાની જાતરા થઈ યુગ સુધી, જે પામવાની જાતરા થઈ યુગ સુધી, એવું જ આ એક યજ્ઞ ફળ અર્પણ તને. જે પામવાની જાતરા થઈ યુગ સુધી. જ્યાં આંગણે ઊભો સમય, ત્રિલોકભાઈ સમયની વાત આપે કરી આ મારા તરફથી, કે જ્યાં આંગણે ઊભો સમય પહેરો ભરે, જ્યાં આંગણે ઊભો સમય પહેરો ભરે, એ દ્વાર સાંકળ એની કળ અર્પણ તને. એ દ્વાર સાંકળ એની કળ અર્પણ તને. હું સૂર્યને લઈ ક્યાં સુધી વહેતો રહું, હું સૂર્યને લઈ ક્યાં સુધી વહેતો રહું. જ્યાં ડૂબવું છે એ જ જળ અર્પણ તને. જ્યાં ડૂબવું છે એ જ જળ અર્પણ તને. જે બિંબ હંમેશા ધરે મન ભાવતું, જે બિંબ હંમેશા ધરે મન ભાવતું, એવું અરીસાઓનું છળ અર્પણ તને. આખા જન્મનું તપ સકળ અર્પણ તને, ઓ પાર મનથી બળ. અને આજની આ છેલ્લી ગઝલ
કે ન મંત્ર હો ન મૌન હો ન કોઈ શબ્દ ગાન, ન મંત્ર હો ન મૌન હો ન કોઈ શબ્દ ગાન હો, ન પામવાને હો કશું ન બંદગી અજાન. ન મંત્ર હો ન મૌન હો ન કોઈ શબ્દ ગાન હો, ન પામવાને હો કશું ન બંદગી અજાન હો. સહજ હો મારું વિસ્તરણ, હું વિસ્તરું અનંતમાં. સહજ હો મારું વિસ્તરણ, હું વિસ્તરું અનંતમાં. ઉર્ધ્વગામી વૃક્ષતા ને મૂળ અંજાન હો. સહજ હો મારું વિસ્તરણ, હું વિસ્તરું અનંતમાં. ઉર્ધ્વગામી વૃક્ષતા ને મૂળ અંજાન હો. પવન ધરા ગન ને જળ ભલે રચે આ દેહને, પવન ધરા ગન ને જળ ભલે રચે આ દેહને. તમામ સ્થૂળ રૂપમાં, તમામ સ્થૂળ રૂપમાં તું સૂક્ષ્મ દરમિયાન હો. વિશુદ્ધ સ્પર્શ ઝીલવા અહલ્યા જેવું થઈ જવું, વિશુદ્ધ સ્પર્શ ઝીલવા અહલ્યા જેવું થઈ જવું. પહાણ જેવી જાતમાં એ પગ અડ્યાની તાન હો, પહાણ જેવી જાતમાં એ પગ અડ્યાની તાન હો. દરે સમાધિ આ જન્મ તળે જઈને જાતમાં, તળે સમાધિ આ જન્મ તળે જઈને જાતમાં. સમંદરોને સૂર્યતાનું એવું ક્યારે જ્ઞાન હો. ધરે સમાધિ આ જન્મ તળે જઈને જાતમાં. સમંદરોને સૂર્યતાનું એવું ક્યારે જ્ઞાન હો. ન મંત્ર હો ન મૌન હો ન કોઈ શબ્દ ગાન.